જનરલી શેરિંગમાં તો ઓડિયન્સ સાથે બસ એક જ વસ્તુ છે કે ભાઈ જે એમનો ગોલ છે, તો બધાનો ગોલ બિઝનેસ નથી. ઘણા બધાને કોઈ સરકારમાં બી ઉચ્ચ અધિકારીનું સ્થાન જોઈએ છે અને ઘણાને પોતાની જોબમાં પ્રમોશન જોઈએ છે. રાઈટ, તો હવે ઈ પ્રમોશન કઈ રીતે મળી શકે? બરાબર છે. અને મારું પર્સનલી એક સૂત્ર છે કે જીતના જ્યાદા દર્દ સહ પાઓગે ઉતના ही દર્દ સામને વાલે કો જ્યાદા દે પાઓગે. રાઈટ, તો આ વસ્તુ છે કે ભાઈ હું માનસિક એવું નેગેટિવ વિચારી લઈશ કે મને ઇરિટેટ કરવામાં આવે છે, મારા વિશે આવું બોલવામાં આવે છે. જે બોલે છે એને બોલવા દો, તમારું પરફોર્મન્સ બોલશે. બરાબર. જે નેગેટિવિટી કરે છે એ કરવા દો, તમારી આચાર વિચાર શું છે એ કરશે. તમારી ઉપર લાગેલા આક્ષેપોને લાગવા દો, તમારું આચરણ બોલશે બરાબર છે. કે એ આક્ષેપો કેટલા સાચા. રાઈટ, કદાચ એની માટે સમય લાગી શકે પણ જીત 100% થઈ શકે.